ચોમાસામાં નવા નીર આવવાના લીધે બધાને પેટની તકલીફ તો જોવા જ મળતી હોય છે, પણ અત્યારના વાતાવરણ પ્રમાણે તાવ, શરદી, ઉધરસ ઘરે ઘરે છે અને સ્પેશિયલી નાના બાળકોમાં તો આ ત્રણેય તકલીફ ખૂબ જ જોવા મળે છે. અને સાથે સાથે કફવાળી ઉધરસ હોય, તાવ હોય કે શરદી હોય તેને દવાથી મટાડવા અઘરા થઈ જાય છે. તો તે માટે આજે હું તમારી સાથે શેર કરીશ વડીલો હોય કે બાળકો હોય તે માટે બે અલગ અલગ ઘરેલું નુસ્ખા જે ટ્રાય એન્ડ ટેસ્ટેડ છે, 100% અસર કરશે અને ફટાફટથી કોઈ પણ બહારની દવા વગર તાવ, શરદી, ઉધરસ બધું ફટાફટ દૂર થઈ જશે. તો પહેલાં હું તમને વડીલો માટે ઉકાળો છે એ શેર કરીશ અને આ ઉકાળો રેગ્યુલર બનાવવાની બિલકુલ ઝંઝટ વગર પ્રીમિક્સ પાવડર તૈયાર કરીશું અને જરૂર પડે ત્યારે ફક્ત સવારે અને સાંજે એ ઉકાળાની 1 ચમચી તમે પ્રીમિક્સની ઉમેરશો એટલે તૈયાર થઈ જશે. ત્યારબાદ હું નાના બાળકો માટેની શરદી ઉધરસની રેમેડી શેર કરીશ, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. હવે ઉકાળા માટેનું પ્રીમિક્સ બનાવવા માટે 1 ચમચી અજમા, 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી, 1 ચમચી તીખા, 2 આખા તજ અને સાથે સાથે 8 થી 9 લવિંગના ટુકડા ઉમેરીશું. અહીંયા હું એક મોટો આખો જે હળદરનો ગાંઠિયો હોય તે ઉમેરીશ. જો ગાંઠિયો અવેલેબલ ના હોય તો તમે સૂકી હળદર પણ ઉમેરી શકો છો. હવે આ બધી વસ્તુને સારી રીતે મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધેલી. ત્યારબાદ હું 1 મોટી ચમચી જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશ. સૂંઠનો પાવડર અવેલેબલ ના હોય તો અગેન આખી સૂંઠ અથવા તો ઉકાળો બનાવતી વખતે આદુનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે અહીંયા 2 ગ્લાસ બનાવવા માટે 1 નાની ચમચી જ કાફી રહેશે. હવે અહીંયા 2 રેગ્યુલર નાના જે કપ હોય ચા પીવાના તેટલો ઉકાળો બનાવવા માટે 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું. ઉકળીને આ પાણી 70 થી 80% જેટલું રહે ત્યાં સુધી તેને બળવા દેશું. આ ઉકાળાને વધારે ટેસ્ટફુલ બનાવવા માટે ફુદીનાના 15 થી 20 પાન ધોઈ અને હાથેથી જ 2 ટુકડા કરી ઉમેરી દઈશ. અડધી ચમચી કરતાં ઓછો હળદર પાવડર ઉમેરીશું. હવે અહીંયા આપણું બનાવેલું ઉકાળાનું જે પ્રીમિક્સ છે તે ઉમેરી દેવાનું છે. ઓછામાં ઓછું પાણી રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું, જેથી કરીને પ્રીમિક્સ એકદમ સરસ રીતના મિક્સ થઈ જાય અને તેમાં રહેલા દરેક ગુણો આપણા શરીરને ઇન્સ્ટન્ટલી અસર કરે. તો તે ઉમેરી દઈએ. આ ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ પાવડર ઉમેરાઈ જાય ત્યારબાદ 6 થી 7 મિનિટ તેને ઉકળવા દેવાનું છે. અહીંયા 1.5 ગ્લાસ પાણી હોય ત્યારે તમને જે મેં નાની ચમચી બતાવી તેટલું જ પાવડર ઉમેરવાનું. વધારે પડતું જો આ પાવડર ઉમેરાઈ જશે તો બધી વસ્તુ તમને અહીંયા ગરમ લાગશે. હવે આ ઉકાળાનો ટેસ્ટ વધારવા માટે સ્વાદ અનુસાર નમક ઉમેરીશું. આ બધી વસ્તુ સારી રીતના ઉકળી જાય ત્યારબાદ અડધું લીંબુ ઉમેરી દઈશું. નોર્મલી લીંબુ તમે ઉકાળો બની જાય અને કપમાં સર્વ થઈ જાય ત્યારે પણ ઉમેરી શકો છો. તો આ ઉકાળાના આટલા બધા ફાયદા હોવાથી એકવાર તો ઘરે આ ઋતુમાં જરૂરથી ટ્રાય કરજો. બધાને ભાવશે અને સાથે સાથે હેલ્ધી અને ટેસ્ટી રહેશે. તો ચલો આપણે તેને ગાળીને સર્વ કરીએ. તો હવે જ્યારે તમારા ઘરમાં નાના બાળકો હોય અને બદલતી ઋતુમાં શરદી, ઉધરસ અને સ્પેશિયલી કફ આવતો હોય ત્યારે આ નુસ્ખો ખૂબ જ અસર કરશે, તો ખાસ તેને ટ્રાય કરજો. લવિંગનો ઉપયોગ અને તીખાનો ઉપયોગ બાળકોની રોગપ્રતિકારક શક્તિ ફટાફટથી વધારે છે અને હળદર ખાસ કરીને ઉધરસમાં ખૂબ જ અસરકારક છે. આ ડ્રિંક તીખું ન લાગે તે માટે મધનો ઉપયોગ કરીશું અને સ્પેશિયલી આદુના લીધે માથાનો નોર્મલ દુખાવો હશે તે દૂર થશે. શરદીમાં સ્પેશિયલી ખૂબ જ રાહત આપશે. અહીંયા તમે જ્યારે લવિંગનો ઉપયોગ કરતા હોય ત્યારે ઉપર જે ફૂલ હોય તેના સહિત ઉપયોગ કરવો, જેથી કરીને લવિંગના અને મરીના બધા ફાયદાઓ તમને આરામથી મળી રહે. હવે અહીંયા પણ આપણે પહેલાં જેવો જ પાવડર બનાવવાનો છે, તો તેના માટે લવિંગને અને તીખાને સારી રીતે શેકી લેવાના છે, જેથી કરીને તેમાં રહેલું મોઇશ્ચર ઉડી જાય અને ફટાફટથી તે ક્રશ થઈ જાય. લવિંગ અને તજમાં અને સ્પેશિયલી તીખામાં એ દરેક ગુણો હોય છે જેના લીધે તમને બહારનું વાતાવરણ અસર ના કરે. તમારી શરીરને અંદરથી એટલી સ્ટ્રેન્થ આપે કે બહારના કોઈ પણ વાયરસ તેના ઉપર અસર કરવાની ટ્રાય કરે તો પણ તે ફેલ થઈ જાય. હવે તજ
લવિંગ અને તીખા ત્રણેયનો પાવડર કરી શકો છો. મેં અત્યારે લવિંગ અને તીખાનો પાવડર કરેલ છે, જેને આવી રીતે ગળણીની મદદથી સરસ ચાળી લઈશ, જેથી બધો પાવડર તેમાં નીકળી છે. અહીંયા આગળ મેં 1 ચમચી જેટલું મધ લીધેલું હતું, તેના પર આ બધો પાવડર ચારીને એડ કરી દીધેલો. ત્યારબાદ તેમાં નાની ચમચી જેટલી હળદર અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે આ બધું વધારે ક્વોન્ટિટીમાં એકવાર બનાવી તમે તેને 6 થી 7 દિવસ ફ્રીઝમાં રાખી શકો છો. હવે લાસ્ટમાં મેં અહીંયા આદુને થોડો એવો ગરમ કરવા માટે જે પેનમાં આપણે લવિંગ શેકેલું હતું તેમાં જ એડ કરી દઈશ. તેને ખમણી વડે સારી રીતે ક્રશ કરી લઈશ અને તેમાં રહેલું બધું જે પાણી છે, જે આદુનો રસ છે, તેને નિતારવા માટે ફરીથી એક ગળણીમાં આ પલ્પ ઉમેરી દઈશું અને વજન દઈ બધો આદુનો રસ લઈ લેશું. આદુનો રસ શરદી અને ઉધરસમાં કામ કરશે. ફટાફટથી કફ હશે તો કફ મળવાટે નીકળી જશે અને બાળકોને સ્પેશિયલી જો બીજું કંઈ જ ન આપતા હોય, વિક્સની ગોળી પણ ન ખાઈ શકતા હોય, તો આ 1 થી 2 ટીપા જેટલું દેશો 3 વર્ષ સુધીના બાળકને, તો તેની શરદી ઉધરસ તો દૂર થશે જ, રોગ પ્રતિકારક શક્તિ પણ ઇન્સ્ટન્ટલી વધી જશે. તો આ બધી વસ્તુ સારી રીતના મિક્સ કરી દીધી છે. તો સ્પેશિયલી 1 થી 3 વર્ષના બાળકોને ફક્ત 2 થી 3 ટીપા જ આપવા. તેનાથી મોટું બાળક હોય તો નાની અડધી ચમચી આપી શકાય. તો આશા છે ફ્રેન્ડ્સ, તાવ, શરદી, ઉધરસની આ બંને રેમેડીઝ તમને સારી લાગી હશે. તો જરૂરવાળા લોકોને અત્યારે શેર કરી દેજો. થેન્ક યુ.